વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે 17 દાખલા જોઈ ગયા. હવે 18માં દાખલાની રકમ જોવા જઈએ. એબીસી લિમિટેડની એ વસ્તુના એક એકમના ઉત્પાદન માટે રોકાયેલ કામદારોના પ્રમાણ કલાકો અને કલાક દીઠ પ્રમાણ મજૂરી દરની વિગત નીચે પ્રમાણે છે. એબીસી લિમિટેડની એ વસ્તુના એક એકમના ઉત્પાદન માટે રોકાયેલ કામદારોના પ્રમાણ કલાકો અને કલાક દીઠ પ્રમાણ મજૂરી દરની વિગત નીચે પ્રમાણે છે. વિગત આપી છે પહેલી કોલમ, બીજી છે પ્રમાણ કલાકો, ત્રીજી છે કલાક દીઠ પ્રમાણ મજૂરી દર અને ચોથી છે કુલ રકમ. વિગતમાં છે કુશળ કામદારો, અર્ધકુશળ કામદારો, બિનકુશળ કામદારો. પ્રમાણ કલાકો ત્રણેયને આપ્યા છે 10, 8 અને 6. પ્રમાણ મજૂરી આપી છે 3, 1.5 અને 1 અને કુલ રકમ છે 30, 12 અને 16. અહીંયા પડતર આપી છે પણ આ રકમની આપણે કંઈ જરૂરિયાત નથી. એના પછી વસ્તુ એના 1000 એકમોનું ઉત્પાદન કરવામાં આવ્યું. આ કામગીરી અંગેના ખરેખર કલાકો અને કલાક દીઠ ચૂકવાયેલ ખરેખર મજૂરી દર અંગેની વિગત નીચે પ્રમાણે છે. 4 કોલમ આપી છે વિગત, બીજી કોલમ છે ખરેખર કલાકો, ત્રીજી કોલમ છે કલાક દીઠ ખરેખર મજૂરી દર, ચોથી કોલમ છે કુલ રકમ રૂપિયા. વિગતમાં છે કુશળ કામદારો, અર્ધકુશળ કામદારો અને બિનકુશળ કામદારો. ખરેખર કલાક છે 9,000, 8,400 અને 20,000. ટોટલ કલાકો ત્રણેયને પાસે 37,400. કલાક દીઠ ખરેખર મજૂરી દર છે 4, 1.5 અને 0.90. કુલ રકમ છે 36,000, 12,600, 18,000. ટોટલ રકમ છે 66,600. તો આના ઉપરથી જ ખબર પડે કે ખરેખર કલાકો કેટલા છે, તો કે આ પ્રમાણે છે. જ્યારે પ્રમાણ કલાકો તો કે આટલા જ છે. પણ આ જ્યારે ખરેખર છે એ 1000 એકમો એ પાસે અને પ્રમાણ છે એમને મય પાસે, એટલે પહેલાં તો આપણે વર્કિંગ નોટ્સ એનાથી કરવી પડશે. પ્રમાણ કલાકો છે 1000 એકમોને ધ્યાનમાં રાખીને કરવી પડશે. જોઈએ આગળ રકમ. ઉપર દર્શાવેલ વિગતો પરથી નીચેના વિચલન ગણો. પહેલું મજૂરી ખર્ચ વિચલન, બીજું મજૂરી દર વિચલન, ત્રીજું મજૂર મિશ્રણ વિચલન, ચોથું મજૂર પેટા કાર્યક્ષમતા વિચલન, જેને કહીશું સુધારેલ મજૂર કાર્યક્ષમતા વિચલન. જો ખાસ ધ્યાન રાખવું, મજૂર પેટા કાર્યક્ષમતા વિચલનને બીજું પણ કહેવાય સુધારેલ મજૂર કાર્યક્ષમતા વિચલન. બરાબર, ગણતરી જોતા જઈએ. વર્કિંગ નોટ નંબર 1, પહેલાં તો આપણે 1000 એકમો માટે કુલ પ્રમાણ કલાકો, બરાબર, કુશળ 1000 એકમ, કેટલા કલાકો છે, તો કે 10 કલાક, એટલે આપણને મળશે 10,000 કલાકો. પછી અર્ધકુશળ કેટલા, તો કે 1000 એકમ જ કામ કરશે, પણ કામ કેટલા કલાક કરે છે અર્ધકુશળ, તો કે 8 કલાક, આપણને મળશે 8,000. અને બિનકુશળ આપણને મળશે 1000 એકમ ગુણ્યા બિનકુશળ કેટલા કલાક, તો કે 16 કલાક કામ કરે, અહીંયા મળશે 16,000. બરાબર, ટોટલ કુલ પ્રમાણ કલાકો કેટલા મળશે, 34,000. બરાબર, 34,000 કલાકો. અહીંયા ખાસ ધ્યાન રાખવું, જો 34,000 કલાકો આપણને પ્રમાણ મળ્યા, જ્યારે ખરેખર કેટલા છે 37,400. આપણે આના ઉપરથી આપણું કોષ્ટક બનાવી નાખીએ. બરાબર, વર્કિંગ નોટ નંબર 2, પ્રમાણ અને ખરેખર વિગત દર્શાવતું પત્રક, અહીંયા આપી દઈએ કામદારો, અહીંયા આપી દઈએ પ્રમાણ, અહીંયા ખરેખર. પ્રમાણમાં કલાકો, દર અને કુલ પડતર, એવી જ રીતે ખરેખરમાં કલાકો, દર અને કુલ પડતર. બરાબર, કામદારોમાં છે કુશળ કામદાર, અર્ધકુશળ કામદાર અને બિનકુશળ કામદાર. પ્રમાણની ગણતરી કરી, કેટલા આવ્યા 10,000 કલાકો. બરાબર, અર્ધકુશળ કેટલા આવ્યા 8,000,
અને બિનકુશળ કેટલા આવ્યા 16,000. ટોટલ ત્રણેયનો કેટલો થાય છે 34,000 કલાક. દર આપેલો છે આના 3, અહીંયા 1.5 અને આનું 1. 10,000 × 3 એટલે 30,000, 8,000 × 1.5 એટલે 12,000, 16,000 × 1 એટલે 16,000. કુલ પડતર આપણને ત્રણેયની કેટલી મળશે? તો કે 58,000. અને ખરેખર કલાકો તો આપણને દાખલામાં આપ્યા છે. કેટલા આપ્યા છે? કુશળના 9,000 કલાકો, પછી અર્ધકુશળના 8,400 કલાકો, સોરી 8,400 કલાકો, અને બિનકુશળના 20,000 કલાકો. બરાબર, ટોટલ કેટલા આપ્યા છે? 37,400. દર આપ્યા છે 4, 1.5 અને 0.90. બરાબર, ગુણાકાર કરીએ 9,000 × 4 એટલે આપણને મળશે 36,000, 8,400 × 1.5 એટલે આપણને મળશે 12,600, 20,000 × 0.9 એટલે આપણને મળશે 18,000. કુલ ખરેખર પડતર મળે આપણને 66,600. હવે જો અહીંયા 34,000 કલાકો છે, અહીંયા 37,400 કલાકો છે, એટલે આપણને ખબર છે કે મજૂર મિશ્રણ વિચલન કે પેટા કાર્યક્ષમતા વિચલન ગણવાનું થાય એટલે સુધારેલ ગણવાનું થાય. શું કામ? તો કે કલાકો છે કેવી કેવી છે અલગ અલગ, એટલે હારે આપણે હારોહાર આપણે વર્કિંગ નોટ ત્રણેય કરી નાખ્યા. સુધારેલ પ્રમાણ કલાકો, બરાબર, ખરેખર કુલ કલાકો ગુણ્યા જે તે પ્રમાણ કલાકો છેદમાં કુલ પ્રમાણ કલાકો. કુશળ માટે ખરેખર કુલ કલાકો કેટલી છે? તો કે 37,400. જે તે પ્રમાણ કલાકો એટલે કેટલી? તો કે જે તે પ્રમાણ કલાકો એટલે 10,000. અને કુલ પ્રમાણ કલાકો કેટલી થશે? 34,000. આપણને મળશે 11,000 કલાકો. આ કુશળ માટે થયું, બરાબર. હવે અર્ધકુશળ માટે ગણતરી કરીએ. ખરેખર કુલ કલાકો કેટલી છે? 37,400. આપણે જે તે પ્રમાણ કલાકો એટલે અર્ધકુશળ માટે કેટલી છે? તો કે 8,000 છેદમાં પ્રમાણ ટોટલ કેટલી છે? 34,000 એટલે આપણને મળશે 8,800 કલાકો. એના પછી બિનકુશળ 37,400 ગુણ્યા જે તે એટલે 16,000 છેદમાં 34,000 આપણને મળશે 17,600 કલાકો. બરાબર, આ સુધારેલ કલાક થઈ ગઈ. હવે આપણે આપણા વિચલનોની ગણતરી કરતા જઈએ. પહેલું વિચલનની ગણતરી કરીએ, મજૂરી ખર્ચ વિચલન. અહીંયા આપણે કોષ્ટક બનેવું છે, જુઓ અહીંયા આપણી પાસે બધે બધી પડતર છે. પ્રમાણ કેટલી છે? 58,000. ખરેખર કેટલી છે? 66,600. તો આપણે એ પ્રમાણેનું સૂત્ર મૂકીશું. પ્રમાણ સમયની કુલ મજૂરી માઇનસ ખરેખર સમયની કુલ મજૂરી 58,000 માઇનસ 66,600 આપણને મળશે માઇનસ 8,600 રૂપિયા પ્રતિકૂળ. બરાબર, આ થઈ ગયું મજૂરી ખર્ચ વિચલન. હવે બીજી ગણતરી કરીએ, મજૂરી દર વિચલન. બરાબર, ખરેખર કલાકો કૌંસમાં પ્રમાણ મજૂરી દર માઇનસ ખરેખર મજૂરી દર કુશળ. ખરેખર કલાકો કેટલા છે? તો કે 9,000. પ્રમાણ મજૂરી દર કેટલી છે? તો કે 3. ખરેખર મજૂરી દર કેટલી છે? તો કે 4. ડાયરેક્ટ સાદરૂપ આપે 3 − 4 × 9,000 એટલે આપણને મળશે માઇનસ 9,000. પછી અર્ધકુશળ, ખરેખર કલાકો કેટલા છે? 8,400. પ્રમાણ મજૂરી દર કેટલા છે? 1.5. અને ખરેખર મજૂરી દર પર કેટલા છે? તો કે 1.5. માઇનસ 1.5 માઇનસ 1.5 એટલે આપણને મળે 0. બિનકુશળ, ખરેખર કલાકો કેટલા છે? તો કે 20,000.
પ્રમાણ મજૂરી દર 1, ખરેખર મજૂરી દર 0.90, આપણને મળશે 2000. પણ કેવા? તો કે પ્લસ, બરાબર. ત્રણેયનો સરવાળો કરીએ એટલે આપણને મળે માઇનસ 7000 રૂપિયા. કેવા? પ્રતિકૂળ. આ મળ્યું આપણને મજૂરી દર વિચલન, બરાબર. ત્રીજી ગણતરી કરીએ. મજૂર મિશ્રણ વિચલન સૂત્ર મૂકીએ. પ્રમાણ મજૂરી દર કૌંસમાં સુધારેલ પ્રમાણ મિશ્રણ માઇનસ ખરેખર મિશ્રણ. પહેલાં જોઈએ કુશળ માટે. પ્રમાણ મજૂરી દર છે 3, સુધારેલ પ્રમાણ મિશ્રણ ગણતરી કઈ રીતે, કેટલી એવી હતી? તો કે 11000. ખરેખર મિશ્રણ કેટલું છે? તો કે 9000. ડાયરેક્ટ સાદું રૂપ આપીએ, 11000 માઇનસ 9000 ગુણ્યા 3 એટલે આપણને મળશે 6000. એના પછી અર્ધકુશળ. પ્રમાણ મજૂરી 1.5, સુધારેલ મિશ્રણ ગણતરી કઈ રીતે? 8800. ખરેખર મિશ્રણ છે 8400. ડાયરેક્ટ સાદું રૂપ આપીએ, 8800 માઇનસ 8400 ગુણ્યા 1.5 એટલે આપણને મળશે 600. અને બિનકુશળ. પ્રમાણ મજૂરી દર 1, સુધારેલ પ્રમાણ 17600, ખરેખર મિશ્રણ આપણને મળશે 20000. 17600 માઇનસ 20000 ગુણ્યા 1 કરીએ એટલે આપણને મળશે માઇનસ 2400, બરાબર. આ થઈ ગયો આપણો જવાબ. ત્રણેયનો સરવાળો કરીએ એટલે આપણને મળશે 4200 રૂપિયા. કેવા? અનુકૂળ. આ મળી ગયું આપણને મજૂર મિશ્રણ વિચલન. કેટલું મળ્યું? 4200. ચોથું ગણતરી કરીએ. મજૂર પેટા કાર્યક્ષમતા વિચલન, બરાબર. પ્રમાણ મજૂરી દર કૌંસમાં પ્રમાણ કલાકો માઇનસ સુધારેલ પ્રમાણ કલાકો. કુશળ માટે જોઈએ. કુશળ માટે પ્રમાણ મજૂરી દર છે 3, પ્રમાણ કલાકો છે 10000. સુધારેલ ગણતરી કઈ રીતે, કેટલા હતા? તો કે 11000. ડાયરેક્ટ સાદું રૂપ આપીએ, 10000 માઇનસ 11000 ગુણ્યા 3 એટલે આપણને મળશે માઇનસ 3000. પછી અર્ધકુશળ માટે પ્રમાણ મજૂરી દર છે 1.5, પ્રમાણ કલાકો છે 8000, સુધારેલ પ્રમાણ કલાકો 8800, બરાબર. 8000 માઇનસ 8800 આપણે સાદું રૂપ આપીએ, 8000 માઇનસ 8800 ગુણ્યા 1.5 એટલે આપણને મળશે માઇનસ 1200. એના પછી બિનકુશળ. પ્રમાણ મજૂરી દર છે 1, પ્રમાણ કલાક છે 16000, સુધારેલ પ્રમાણ કલાક છે 17600. ડાયરેક્ટ સાદું રૂપ આપીએ, 16000 માઇનસ 17600 ગુણ્યા 1 એટલે આપણને મળશે માઇનસ 1600. ત્રણેયનો સરવાળો કરીએ આપણને મળે 5800 રૂપિયા. કેવા? પ્રતિકૂળ. આ મળશે આપણને મજૂર પેટા કાર્યક્ષમતા વિચલન, બરાબર. 5800. હવે આપણે તાળો અથવા તો મેળવણી આપી દઈએ, જ્યાં મજૂર ખર્ચ વિચલન, બરાબર, મજૂરી દર વિચલન પ્લસ મજૂર મિશ્રણ વિચલન પ્લસ મજૂર પેટા કાર્યક્ષમતા વિચલન. મજૂરી ખર્ચ વિચલનનો જવાબ છે આપણી પાસે 8600. મજૂરી દર વિચલનનો જવાબ છે આપણી પાસે માઇનસ 7000. મજૂર મિશ્રણ વિચલનનો જવાબ છે આપણી પાસે 4000
200 અને મજૂર પેટા કાર્યક્ષમતાનો જવાબ છે આપણી પાસે -5800 સાદુરૂપ આપીએ 8600 બરાબર -7000 +4200 -5800 એટલે આપણને મળશે -8600 આ થઈ ગયો આપણો દાખલાનો જવાબ બરાબર કેટલો મળશે તો આના ઉપરથી એવું કહી શકાય કે મજૂરી ખર્ચ વિચલન બરાબર મજૂરી દર વિચલન મજૂરી મિશ્રણ વિચલન મજૂર પેટા કાર્યક્ષમતા વિચલન જવાબ કેટલો આવે છે 8600 બરાબર 8600 રેડી